હાય ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં મેં મેથીની ફરસી પૂરી કઈ રીતે બનાવી તેના માટેની પૂરી રીત અને પરફેક્ટ ટિપ્સ બતાવી છે. આ જ રીતે બનાવજો, એકદમ ટકાટક મેથીની ફરસી પૂરી બનશે. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હેપી કુકિંગ, એન્જોય ઇટિંગ. આ 1 કપ જેટલી મેથીની ભાજી લીધી છે અને ગ્રામમાં જોઈએ તો 50 ગ્રામ છે. મેથીને 3 થી 4 વખત પાણીથી ધોઈ લઈ જેથી બધી માટી નીકળી જાય. હવે આપણે આ ધોયેલી ભાજીને સમારી લઈએ. આપણે બને તેટલી ઝીણી સમારવાની છે. હવે આપણે એક નોનસ્ટિક પેન મૂક્યું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો છે. આ 1 ચમચી ઘી લીધું છે. આવું કરવાથી જે આપણી મેથીમાં મોઇસ્ચરનું એટલે કે પાણીનું પ્રમાણ હશે ને તે બળી જશે અને આપણી પૂરી લાંબો સમય સુધી ટકશે. એટલા માટે આપણે આ પ્રોસીજર કરીએ છીએ. જ્યારે ઘીમાં સાતળીને મેથી આપણે એડ કરશું ને ફ્રેન્ડ્સ, ત્યારે પૂરીમાં તેનો સ્વાદ બહુ જ મસ્ત લાગશે. ઘી થોડું ગરમ થઈ ગયું છે, પછી આપણે મેથી એડ કરીએ છીએ. આપણે આ મેથીને પૂરી ચડવા નથી દેવાની, આપણે ખાલી થોડી શ્રિંક થાય તેટલી જ તેને સાતળીશું. તમે જોઈ શકો છો મેથી જેમ સતરાય છે તેમ શ્રિંક એટલે કે ભેગી થતી જાય છે. હવે આપણી મેથી સતરાઈ ગઈ છે, આપણે ગેસ બંધ કરીએ છીએ. પૂરીનો લોટ બાંધવા 1 કપ એટલે કે 200 ગ્રામ જેટલો મેંદો લીધો છે, તેને આપણે ચાળી લઈએ છીએ. હવે આપણે મેંદાની અંદર આ 3 ચમચી જેટલો ઝીણો રવો એડ કરીએ છીએ. આ રવો એડ કરવાથી ફ્રેન્ડ્સ આપણી પૂરી એકદમ ક્રિસ્પી બનશે અને ખાવામાં સરસ ટેસ્ટી બનશે. અને પૂરીને સારો સ્વાદ, ફરસો સ્વાદ આપવા માટે 2 ચમચી જેટલું બેસન એડ કરું છું. આને પણ આપણે ચાળી લઈએ. બેસનમાં જે ફ્રેન્ડ્સ ગાંઠા હોય ને તે પણ ચાળીએ ત્યારે નીકળી જાય. આ અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરું છું. મારી પાસે અત્યારે વાટેલો છે તેથી હું વાટેલો લઉં છું, નહીં તો તમે ફ્રેશ મરીને ક્રશ કરીને પણ લઈ શકો છો. મેંદાની પૂરીમાં મરીનો સ્વાદ એકદમ મસ્ત લાગે છે. સ્વાદ વધારવા માટે 2 પિંચ જેટલી હિંગ એડ કરીએ છીએ. 1/4 ચમચી જેટલી હળદર એડ કરું છું. અડધી ચમચી જીરું છે જેને વાટી લઈએ. આપણે તેને અધકચરું વાટવાનું છે. આપણે તેનો બહુ વધારે પાવડર નથી બનાવવાનો. હવે આપણે તેને એડ કરીએ. આ 1 ચમચી જેટલું મીઠું નાખું છું, તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે આ લોટની અંદર મોણ એડ કરીએ છીએ. મોણ માટે અત્યારે હું ઘી એડ કરું છું, તમે તેલ પણ લઈ શકો છો. અત્યારે હું 3 ચમચી જેટલું એડ કરું છું, પછી આપણે જોશે તો પાછળથી 1 ચમચી જેટલું એડ કરશું. પહેલાં આપણે લોટને મિક્સ કરવાનો છે આવી રીતે. ફ્રેન્ડ્સ, આ પૂરીમાં મોણ પ્રોપર હશે ને તો જ પૂરી ખાવામાં ફરસી લાગશે અને બહુ જ સરસ લાગશે. તો આમાં મોણ આપણે સરખું જ દેવાનું છે. આ પૂરીને તમે 15 દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. છોકરાઓને ટિફિનમાં પણ તમે આપી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો લોટનું ટેક્સચર એકદમ બ્રેડ ક્રમ્સ જેવું આવ્યું છે. હવે આવી રીતે તમે મુઠ્ઠીમાં લોટ લઈ અને દબાવશો ને તો આવો એક શેપ બનશે અને તમે આવી રીતે તોડશો ને ત્યારે તે તૂટશે. તો અત્યારે મોણ પ્રોપર છે. જો તમારે આવું ના થાય તો તમે 1 ચમચી તેલ કે ઘી એડ કરી શકો છો. હવે આપણે જે મેથીની ભાજી સાતળી તે પણ એડ કરી દઈએ છીએ. ફ્રેન્ડ્સ, આ મેથી જે આપણે સાતળીને એડ કરીને તે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. કેમ કે જ્યારે આવી રીતે મેથી સાતળીને આપણે એડ કરશું ને તો તેલમાં બહુ વધારે છૂટી નહીં પડે જ્યારે પૂરી તળાશે ત્યારે. જો તમે કાચી મેથી એમને એડ કરશો ને તો તે તળતી વખતે તેલમાં બહુ જ છૂટી પડી જશે. તો આ બહુ જ કામની ટિપ્સ છે. મેથીને પહેલાં આપણે લોટ સાથે સરખી મિક્સ કરીએ. આવી ટ્રેડિશનલ રેસિપીઝ ફ્રેન્ડ તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરજો જેથી મારી નવી રેસિપીઝ તમને તરત મળે. હવે આપણે જોઈએ તે પ્રમાણે પાણી નાખીને લોટ બાંધીએ. આપણે આવી રીતે હાથમાં પાણી લેશું, ડાયરેક્ટ પાણી એડ નહીં કરીએ. અને આનો લોટ આપણે પરોઠાથી કઠણ બાંધવાનો છે, તેથી આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે. લોટ આપણે પહેલેથી વધારે પાણી નાખીને ઢીલો ના થઈ જવો જોઈએ, નહીં તો પૂરી આપણી સારી નહીં બને. અને લાસ્ટમાં હું તમને કહું છું કે મેં કેટલું પાણી વાપર્યું. જે લોટ બંધાય તેને આવી રીતે સાઈડમાં મૂકવાનો અને કોરો લોટ છે ત્યાં આપણે થોડું પાણી એડ કરીએ છીએ. આપણે હાથના આ ભાગથી વજન આપી અને તેને કેળવી લઈએ. તમે જોઈ શકો છો લોટ આપણો અત્યારે કઠણ છે. આપણે 2 થી 3 ટીપા જેટલું ઘી લઈ અને આને કેળવી લઈએ. પૂરી આપણે ક્યારેય લોટનું અટામણ લઈને નથી વણવાની હોતી, તેથી લોટ એટલો કઠણ રાખવાનો કે આપણી પૂરી સરખી રીતે વણાઈ શકે. આપણે તેલ ગરમ થવા મૂક્યું છે અને ગેસની ફ્લેમ સ્લો છે. હવે આપણે આના લુવા બનાવીએ. આપણે આ 1 પોર્શન લીધો છે, હાથેથી દબાવી અને તેનો સિલિન્ડર શેપ કરીએ છીએ. ફ્રેન્ડ્સ, આ પૂરી આપણે બહુ મોટી નથી બનાવતા, તેથી આપણે તેના થોડા નાના એવા લુવા બનાવીએ છીએ. હવે આપણે આ લુવાનું ગોળનું બનાવીએ. આપણે 2 હથેળીની વચ્ચે આમ બોલ બનાવવાનો છે અને ખાલી પ્રેસ કરવાનો છે. 2 વખત કરશું તો સરસ ફ્રેન્ડ્સ બની જશે. બધા લુવા આપણે આવી રીતે બનાવી લઈએ. આટલો લોટ બાંધવા માટે મને 1/4 ગ્લાસ પાણીની જરૂર પડી છે. આ માપથી આપણી 20 પૂરી તૈયાર થશે. આપણે આ 1 ગોળનું લઈ છીએ અને બાકીના લુવાને ઢાંકી દઈએ છીએ જેથી કોરા ના પડે. હવે આ પૂરીને આપણે વણી લઈએ. આપણે આ પૂરીને જાડી જ રાખવાની છે.
આપણે આટલી થિકનેસની પૂરી બનાવી છે. હવે આ પૂરી ફૂલે નહીં એની માટે આપણે આવી રીતે કોઈ પણ ચપ્પુની મદદથી તેમાં હોલ કરી દઈએ. હવે આપણે થોડો લોટનો ભાગ નાખી અને જોઈ લઈએ કે તેલ ગરમ થયું છે કે નહીં. આપણો લોટ આવી રીતે નાખ્યા પછી તરત જ ઉપર આવ્યો છે, તો અત્યારે આપણું તેલ પ્રોપર છે. હવે આપણે પૂરી તેલમાં મૂકીએ છીએ. આપણે બહુ વધારે પૂરી એકસાથે નથી નાખવાની, 4 થી 5 પૂરી આપણે નાખશું. આપણે સ્લો ગેસે પૂરીને તળશું, કારણ કે પૂરીની જાડાઈ થોડી વધારે છે, નહીં તો ઉપરથી તળાશે ને અંદરથી કાચી રહેશે. આપણે થોડી પૂરી ઉપર આવે નહીં ત્યાં સુધી તેને હલાવવાની નથી. તમે જોઈ શકો છો ધીરે ધીરે પૂરી ઉપર આવે છે. હવે આપણે આને એકવાર ફેરવીએ. ફ્રેન્ડ્સ, આપણે એની અંદર જે કાપા પાડ્યા હતા તેનાથી પૂરી બિલકુલ ફૂલી નથી. આ પૂરીને આપણે ગોલ્ડન થાય ત્યાં સુધી તળીશું. હવે આપણી પૂરી ગોલ્ડન થઈ ગઈ છે, આપણે તેને કાઢી લઈએ. હું તમને કાઢીને બતાવું પણ ખરી. ફ્રેન્ડ્સ, જો નાના બાળકોને મેથી ઓછી પસંદ હોય તો તમે થોડી ઓછી નાખી શકો છો, અને નહીં તો 1 ચમચી જેટલી ખાંડ પણ મેથીની કડવાશને બેલેન્સ કરવા નાખી શકો છો. 1 ચમચી દળેલી ખાંડ તમે નાખી શકો છો. તમે જોઈ શકો છો કેટલી સરસ ગોલ્ડન અને મસ્ત પૂરી તૈયાર થઈ છે. હવે તમારે આનો સ્વાદ વધારવો હોય તો જ્યારે આ ગરમ છે ત્યારે આની ઉપર ચાટ મસાલો અથવા સંચળ પાવડર ભભરાવશો તો પૂરી એકદમ મસ્ત લાગશે.